નમસ્કાર ભાઈઓ બહેનો, આજે હું તમને ઘરગથ્થુ ઇલાજ બતાવું છું કે જે તમારી કફ અને શરદીને છૂમંતર કરી નાખશે એક જ દિવસની. પણ આમાં કેટલાક નિયમો ધ્યાનમાં લેવાના છે, એ મેં નીચે લખ્યા છે. તો શું કરવાનું છે? 1 ચમચી જેટલી રાઈ લેવાની છે. તો એ રાઈને વ્યવસ્થિત ખાંડી નાખો આવી રીતે. ત્યારબાદ ખંડાઈ જાય એટલે એનો પાવડર ઝીણો બની જશે. એની અંદર થોડું મધ નાખી દો અને એને હલાવી અને ચાટી જાઓ. પણ ધ્યાન રાખજો, જમ્યા પછી લેજો. જમ્યા પહેલા લેશો ને તો ગરમ પડી શકે છે. સાથે સાથે તમારી કઈ પ્રકૃતિ છે, કફ, પિત્ત અને વાયુ, એ પ્રમાણે તમે આને લઈ શકો છો. કોઈ આયુર્વેદિક ડૉક્ટર પાસે તમારી પ્રકૃતિ પરીક્ષણ કરાવી ત્યારબાદ આનો ઉપયોગ કરશો તો તમને વિશેષ લાભ થશે.